શરૂઆત કરીએ. તો શ્રી શ્રી રાધા ગોવિંદાના ચરણોમાં પ્રણામ કરી અને શરૂઆત કરીએ આપણા ક્લાસમાં. આપણે મંગલતાને વધાવીએ. તો શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ કુલાઈ પરિવાર તરફથી તમારા બધાનું સ્વાગત છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમઃ વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ માતાજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં. નારાયણં નમસ્કૃત્ય દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. દેવી સરસ્વતી વ્યાસં તતો જયમુદીરયેત. શૃણ્વતાં સ્વકથાઃ કૃષ્ણઃ પુણ્યશ્રવણકીર્તનઃ. हृद्यन्तः स्थोर्य भद्राणि विधुनोति सुहृत्सताम्. नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया. भगवत्या उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी. भगवत्या उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी. ઉત્તમ શ્લોક એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ જ આપણા જીવનનું લક્ષ્ય છે. અને નિત્યમ ભાગવત સેવાયા કરવાથી આપણા જીવનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે અને નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તરફ આપણે આગળ વધી શકીએ છીએ.
હરે કૃષ્ણ પ્રભુ. આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ કહેશો? હરે કૃષ્ણ. આજે જપયજ્ઞમાં હરે કુમુદ કૃષ્ણ. માતાજી, પૂર્ણિમા કુરાંગી માતાજી, પ્રભુ કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાત્યા માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, આનંદ પ્રજા ગોકલાની માતાજી, હિરલ પાઠક માતાજી, જગત માતા જયશ્રી માતાજી, કલાવતી કરુણાધાત્રી માતાજી, હિરણમયી કેશવી માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, નેહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રામ વાસુદેવ પ્રભુજી, મોના માતાજી, પુષ્પ વૈષ્ણવ માતાજી, દીપ્તિ પરમાર માતાજી, નૈનન નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દયાન્વિતા હરિયાણી માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, રૂપલ ભાનુશાલી માતાજી, બિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, निर्मला बारोट माताजी, हेमांगी हरिप्रदा माताजी, उषा माताजी, कृष्ण प्रभुजी, मीरा भट्ट माता, अंकिता भट्ट माताजी, गीता प्रिय ब्रजरानी माताजी, स्वाति करकर माताजी, नैनेश विमला ब्रजरानी माताजी, भूपेंद्र भाई प्रभुजी, स्वनी माताजी, ललित कुमार वेद प्रभुजी, दर्शना भट्ट माताजी, हेमा राजगुरु माताजी, गुरुनाथ प्रभुजी, संजय मांगरोड़े प्रभुजी, वेलुभा प्रभुजी, भाव सिंधु चैतन्य प्रभुजी, अल्पा गौर माताजी, शीतल माताजी, कल्पेश परमार प्रभुजी, चित्रविंद्र सुमुखी माताजी, कृष्ण कृपाला दास प्रभुजी, हरा प्रिय माताजी, शशि उदेशी माताजी, मोहन सिंह वालसी बारिया प्रभुजी, दीपल पुरोहित माताजी, मानसी माताजी, कोमल किरण गौर माताजी, जयश्री बा परमार माताजी, मिनल ठक्कर माताजी. हरे कृष्णा. टोटल 60 હતા. ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ, અને જપ યજ્ઞમાં જોડાયેલા તમામ ભક્તોને ખૂબ ખૂબ અભિવાદન છે અને અભિનંદન છે. તો આજનો શ્લોક 38, સ્કંદ 2, અધ્યાય 6 અને શ્લોક નંબર 38. यस्यावतार कर्माणि गायन्ति यस्मदादयः नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः. तो शुरुआत करिए. यस्यावतार कर्माणि गायन्ति यस्मदादयः यस्यावतार कर्माणि गायन्ति हस्मदादयः नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः. नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः. यस्यावतार कर्माणि गायन्ति यस्मदादयः यस्यावतार कर्माणि गायन्ति हस्मदादयः नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः. विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः. यस्यावतार कर्माणि गायन्ति यस्मदादयः यस्यावतार कर्माणि गायन्ति नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः. नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः. प्रभु जी. यस्यावतार कर्माणि गायन्ति ह्यस्मदादयः
यस्यावतार कर्माणि गायन्ति यस्तादयः विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः। नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः। यस्यावतार कर्माणि गायन्ति यस्मदादयः यस्यावतारकर्माणि गायन्ति यस्मदादयः नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः। नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः। गायन्ति अस्मदादयः यस्यावतारकर्माणि गायन्ति यस्मदादयः नायं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः। नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः। यस्यावतारकर्माणि गायन्ति यस्मदादयः यस्यावतारकर्माणि गायन्ति यस्मदादयः नयं विन्दन्ति तत्त्वेन तस्मै भगवते नमः। नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः। यस्यावतारकर्माणि गायन्ति हस्मदादयः यस्यावतारकर्माणि गायन्ति यस्मदादयः नायं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः। नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः। यस्यावतारकर्माणि गायन्ति रस्मदादयः यस्यावतारकर्माणि गायन्ति यस्मदादयः नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः। नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः। यस्यावतारकर्माणि गायन्ति हस्मदादयः यस्यावतारकर्माणि गायन्ति यस्मदादयः नायं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः। नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः। यस्यावतारणकर्माणि गायन्ति हस्मदादयः यस्यावतारकर्माणि गायन्ति यस्मदादयः नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः।
नयं नायं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः नमः यस्या कर्माणि गायन्ति अस्मदादयः यस्यावतारकर्माणि भगवतीभस्मदादयः नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः नायं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः यस्यावतारकर्माणि गायन्ति ह्यस्मदादयः नायं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः भगवते नमः यस्यावतारकर्माणि गायन्ति यस्मदादयः यस्यावतारकर्माणि गायन्ति यस्मदादयः नायं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः नायं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः સ્ક્રીન જતી રહી છે માતાજી સ્ક્રીન જતી રહી છે यस्यावतारकर्माणि गायन्ति यस्मदादयः नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः यस्यावतारकर्माणि गायन्ति अस्मदादयः नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः नायं विदन्ति तत्त्वेन भगवते नमः यस्यावतारकर्माणि गायन्ति अस्मदादयः यस्यावतारकर्माणि गायन्ति नयं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः नायं विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः यस्यावतारकर्माणि गायन्ति हस्मदादयः विदन्ति तत्त्वेन तस्मै भगवते नमः
નયં વિદન્તિ તત્ત્વેન તસ્મૈ ભગવતે નમઃ યસ્યાવતારકર્માણિ ગાયન્તિ યસ્મ તાદયઃ યસ્યાવતારકર્માણિ ગાયन्ति યસ્મદાદયઃ નયં વિદન્તિ વિતત્વેન તસ્મૈ ભગવતે નમઃ નયં વિદન્તિ તત્ત્વેન તસ્મૈ ભગવતે નમઃ ખૂબ ખૂબ ધન્યવાદ બધા ભક્તોનો શ્લોક બોલાવવા બદલ. શબ્દાર્થ લઈએ. યસ્ય જેમના અવતાર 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 કર્માણી કર્મો કર્માણિ કર્મો ગાયંતી યશ ગાય છે ગાયન્તિ યશ ગાય છે કી ખરેખર ખરેખર અસ્મદાદયઃ આપણા જેવા પુરુષો અસ્મદાદય આપણા જેવા પુરુષો ન નથી નથી યમ જેમને યમ જેમને વિદંતી જાણે છે વિદંતિ જાણે છે તત્વેન તેઓ જેવા છે તેવા 100% તત્વેન જેવા છે તેવા તસ્મૈ તેમને તસ્મૈ ભગવતે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને ભગવતે પૂર્ણ ભગવાન શ્રી કૃષ્ણને નમઃ આદરયુક્ત પ્રણામ આદરયુક્ત અનુવાદ શીલા પ્રભુપાદ દ્વારા શીલા પ્રભુપાદની જય. જય. આપણે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને સાદર પ્રણામ કરીએ, જેમના અવતારો અને કર્મોના મહિમાના આપણે યશોગાન ગાઈએ છીએ. જો કે તેઓ તેમના મૂળ સ્વરૂપે જેવા છે તેવા ભાગ્યે જ જાણી શકાય છે. તો ભાવાર્થ માટે બે જણાએ હેન્ડ રેઝ કર્યો છે, પરેશ પ્રભુ અને હેમા રાજગોર માતાજીએ. તો બેમાંથી કોઈએ જેને હમણાં રિસન્ટલી વાંચ્યું ન હોય તેઓ વાંચી શકે છે. મેં નથી વાંચ્યું માતાજી 8 દિવસ. જી જી હા, તો માતાજી વાંચો. હા, હરે કૃષ્ણ. જય શીલા ભાવાર્થભાઈ શીલા પ્રભુપાદ દ્વારા શીલા પ્રભુપાદ કી જય. એમ કહેવાય છે કે ભગવાનના દિવ્ય નામ રૂપ ગુણ લીલા પરિજન વૃદ્ધ વ્યક્તિત્વ વગેરે સ્થૂળ ભૌતિક ઇન્દ્રિયો વડે જાણી શકાતા નથી, પરંતુ જ્યારે શ્રવણ કીર્તન સ્મરણ અને પવિત્ર દેવ પ્રતિમાના પૂજન ઇત્યાદિ વડે ઇન્દ્રિયો શુદ્ધ થાય છે, ત્યારે એવા ભક્તિના ગુણ પ્રમાણ અનુસાર ભગવાન સ્વયં દર્શન આપે છે. યે યથામાં પ્રપદ્યન્તે, જેને મળવાની જોવાની ઈચ્છા થતાં જ જે આપણી સામે હાજર થાય એવા કોઈ સૂચનો મુજબ બાલ પૂરો પાડનાર દલાલ કે મુનિમ ભગવાન હોવાની અપેક્ષા મનુષ્ય રાખવી ન જોઈએ. બ્રહ્મા નારદ અને એવા અધિકૃત પુરુષોથી ચાલતી આવેલી ગુરુ શિષ્ય પરંપરાના પૂર્વગામીઓએ દર્શાવેલા માર્ગે ચાલીને આપણે સેવા ભક્તિના નિયત કર્તવ્યો કરવા તત્પર રહેવું જોઈએ. જેમ જેમ સાચી સેવા ભક્તિ વડે ઇન્દ્રિયોનું શુદ્ધિકરણ થતું જશે, તેમ તેમ ભક્તની આધ્યાત્મિક ઉન્નતિ પ્રમાણે ભગવાન તેમના સ્વરૂપના દર્શન આપશે. પરંતુ જે મનુષ્ય
સેવા ભક્તિના માર્ગમાં નથી, તે માત્ર ગણતરી કરીને તત્વજ્ઞાનના અનુમાનો કરીને તેમને ભાગ્યે જ જોઈ શકે છે. આવો મહેનતુ માણસ શ્રોતાજનો સમક્ષ શબ્દોની માયાજાળ પાથરી શકે છે, પરંતુ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને તેમના વ્યક્ત સ્વરૂપમાં કદી જાણી શકતો નથી. ભગવાને ભગવદ્ ગીતામાં ચોખ્ખું જણાવ્યું છે કે માત્ર સેવા ભક્તિ વડે જ મનુષ્ય તેમને જાણી શકે છે. પડકારના ગર્વથી ભરેલા દુર્વય માર્ગે કોઈ પણ ભગવાનને જાણી શકે નહીં, પરંતુ વિનમ્ર ભક્ત તેની ઉત્કંઠા પૂર્વની ભક્તિ વડે ભગવાનને પ્રસન્ન કરી શકે છે. એ રીતે ભગવાન ભક્તને તેની ભક્તિના પ્રમાણમાં દર્શન આપે છે. તેથી ભગવાન બ્રહ્મા સાચા સદગુરુ તરીકે સાદર પ્રણામ કરે છે અને આપણને શ્રવણ અને કીર્તનનો માર્ગ અંગીકાર કરવાની સલાહ આપે છે. માત્ર આ માર્ગ દ્વારા જ, એટલે કે ભગવાનની અવતાર લીલાઓનું શ્રવણ અને કીર્તન કરવા થકી જ મનુષ્ય તેના અંતરમાં ભગવાનના સ્વરૂપના દર્શન કરી શકે છે. અમે આ વિષયની છણાવટ શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદના નીચે જણાવેલા શ્લોકના સંદર્ભમાં અગાઉ કરેલી છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી તમારી સેવા બદલ. માતાજી પાછળ છે થોડુંક છે એકચ્યુઅલી દાના મુનયો જ્ઞાન વૈરાગ્ય યુક્તયા પશ્ચંત્યાત્મની ચાત્માનમ ભક્તયા સુત ગૃહિતયા. ભાગ 1.2.12. તાત્પર્ય એ છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને કોઈ પણ પદ્ધતિ વડે કોઈ પણ મનુષ્ય જાણી શકતો નથી, પરંતુ શ્રવણ કીર્તન વગેરેના માર્ગે તેમને આંશિક રૂપે જોઈ અને અનુભવી શકાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી તમારી સેવા બદલ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાક સ્વામિનિતિ નામિને નમો આચાર્ય પાદાય નિતાય કૃપાપ્રદાયને ગૌરકથા ધામદયા નગર ગ્રામ તારિણે. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. શ્રીલા પ્રભુપાદની જય. જય પતાકા ગુરુ સ્વામી મહારાજની જય. તો આજના શ્લોકમાં પણ બ્રહ્માજીએ શુદ્ધ ભક્તિમય સેવા વિશે ઉલ્લેખ કરેલો છે કે ભગવાનને કેવી રીતે જાણી શકાશે. ઓનલી એન્ડ ઓનલી ભગવાનને ભક્તિ સેવાથી જ પામી શકાશે અને સમજી શકાશે. અહીંયા શ્લોકમાં ઉલ્લેખ છે અને પ્રભુપાદ અનુવાદમાં કહે છે કે તેઓ તેમના મૂળ સ્વરૂપે જેવા છે તેવા ભાગ્યે જ જાણી શકાય છે. તો ભગવાનના ગુણો, રૂપ, અવતારો બધા અનંત છે. હા, અને અનંત શેષનાગ જે છે બલરામ પ્રભુ બલરામજી, તો એમના ગુણોનો જેને કહેવાય ને કે અનેક વર્ષોથી ગુણગાન ગાય છે, પણ તે છતાં પણ એમના ગુણગાન હજી પૂરા નથી થઈ શકતા. એટલા અનંત છે ભગવાનની જે આનંદની વૃદ્ધિ અને શક્તિઓની વૃદ્ધિ બધી અનંત છે. તો આપણે એને સમજી શકતા નથી, પરંતુ શુદ્ધ ભક્તિમય સેવાથી ભગવાનને સમજી શકાય છે એવું બ્રહ્માજી આ શ્લોકમાં પણ કહી રહ્યા છે. અને અગાઉના શ્લોકમાં પણ બ્રહ્માજીએ કહ્યું હતું કે જો ભક્તિ છોડીને વેદોનું જ્ઞાન પ્રાપ્ત કરશો, ભક્તિ છોડીને તપ કરશો, ભક્તિ છોડીને ગમે તેટલા લોકોનો આદર પ્રાપ્ત કરશો, માન સન્માન પ્રાપ્ત કરશો, પાવર પોઝિશન આવી જશે, બુદ્ધિમાન થઈ જશો, પરંતુ ભક્તિ છોડીને યોગ કરશો, ગમે તેટલું આત્મજ્ઞાન પ્રાપ્ત કરશો, તો પણ ભગવાનને આપણે સમજી શકીશું નહીં. તો ઓનલી એન્ડ ઓનલી ભક્તિથી જ ભગવાનને સમજી શકાશે, ભક્તિમય સેવા. અને એના માટે બ્રહ્માજીએ આજના શ્લોકમાં શ્રવણ કીર્તન અને એની સલાહ આપી છે અને કહ્યું કે જેમ જેમ શુદ્ધ ભક્તિમય સેવા તરફ આગળ વધતો જાય છે ભક્ત, એમ એમ ઇન્દ્રિયોનું શુદ્ધિકરણ થતું જાય છે. એટલે કે ભક્તિ જે છે એ શુદ્ધિકરણની પ્રોસેસ છે. અને એ પછી ભગવાન, જેને કહેવાય ને કે ભક્તનો કંટ્રોલ જે છે એ ભગવાન પોતાના હાથમાં લઈ લે છે અને ભક્તને રેસિપ્રોકેટ કરે છે.
ભક્તને દર્શન આપે છે. ધીરે ધીરે ભક્ત ભગવાનને સમજતો થાય. તો આ પ્રમાણે આજે આજના શ્લોકમાં બ્રહ્માજી કહી રહ્યા છે અને પ્રભુપાદે પણ ભક્તિ સેવાનો અર્થ સમજાવેલો, પ્યોર ડિવોશનલ સર્વિસ. તો આપણે અગાઉના ક્લાસોમાં ચર્ચા આપણે કરી ગયા અને સમજી ગયા કે બ્રહ્માજી હવે શું કહી રહ્યા છે. તો આજે ખૂબ મહત્વનો દિવસ છે. શ્રી ચૈતન્ય મહાપ્રભુની મધુર લીલાઓ અને જીવન શૈલી ઉપર પ્રકાશ પાડનારા મુખ્ય 3 ગ્રંથો છે. એમાંથી પહેલો છે ચૈતન્ય ચરિતામૃત, ચૈતન્ય ભાગવત અને ચૈતન્ય મંગલ. તો 3 ગ્રંથોમાં ચૈતન્ય ચરિતામૃત કવિરાજ કૃષ્ણદાસ ગોસ્વામીએ એમને રચના કરી આ ગ્રંથની. ચૈતન્ય ભાગવતની રચના શ્રીલ વૃંદાવન દાસ ઠાકુરે કરી અને ચૈતન્ય મંગલની રચના શ્રી લોચનદાસ ઠાકુરે કરી. તો આ લોચનદાસ ઠાકુરનો આજે આવિર્ભાવ દિવસ છે. ખૂબ મહાન ભક્ત, ઉચ્ચ કોટીના ભક્ત હતા અને શીલા પ્રભુપાદે એમના આ શ્રીમદ ભાગવતમના પહેલા સ્કંદમાં એમને ભૂમિકામાં એટલે કે પ્રસ્તાવનામાં એમનો ઉલ્લેખ પણ કરેલો છે. તો શીલા પ્રભુપાદ કહે છે કે શ્રી ચૈતન્ય મહાપ્રભુના અનેક ભક્તો જેવા કે શ્રી વૃંદાવનદાસ ઠાકુર, શ્રી લોચનદાસ ઠાકુર, તો શ્રી લોચનદાસ ઠાકોરનું નામ એમને બીજા નંબર ઉપર લીધેલું છે. એટલા માટે આપણે સમજવું જોઈએ કે કેટલા ઉચ્ચ કોટીના અને મહાન ભક્ત હશે. તો શ્રી કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી, શ્રી કવિકર્ણ કપૂર, શ્રી પ્રબોધાનંદ સરસ્વતી, શ્રી રૂપ ગોસ્વામી, શ્રી સનાતન ગોસ્વામી, શ્રી રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, તો આ બધા ભક્તો જે ભક્તો છે એ પછી રઘુનાથ ગોસ્વામી અને છેલ્લા 200 વર્ષોના આ યુગમાં શ્રી વિશ્વનાથ ચક્રવર્તી, શ્રી બલદેવ વિદ્યાભૂષણ, શ્રી શ્યામાનંદ ગોસ્વામી, શ્રી નરોત્તમદાસ ઠાકુર, શ્રી ભક્તિ વિનોદ ઠાકુર અને છેલ્લે શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર, અમારા ગુરુ મહારાજ તથા ભગવાનના અન્ય અનેક મહાન અને સુપ્રસિદ્ધ ભક્તોએ ભગવાનના જીવન અને ઉપદેશ વિશે અનેક ખંડોવાળા સંખ્યાબંધ ગ્રંથો રચ્યા છે. અને આ પુસ્તકો વાંચવાથી મનુષ્યને ઘણો જ લાભ થશે એવું શીલા પ્રભુપાદે પહેલા સ્કંદની પ્રસ્તાવનામાં લખ્યું છે. તો શ્રી લોચનદાસ ઠાકોરનો આજે આવિર્ભાવ દિવસ છે. એમની જન્મતિથિ, આવિર્ભાવ દિવસ એટલે કે એ જ્યારે આ પૃથ્વી ઉપર પ્રગટ થયા. તો આવા મહાન ભક્તોને એકચ્યુઅલી જન્મ અને મૃત્યુ હોતું નથી. તો ભગવાનની સેવા કરવા માટે એમને મોકલતા હોય છે. તો આપણે એ વસ્તુને આપણે સમજવી જોઈએ. તો આ 3 ગ્રંથો જે છે એમાંનો ત્રીજો ગ્રંથ જે ચૈતન્ય મંગલ નામનો ગ્રંથ છે શ્રી લોચનદાસ ઠાકુરે લખ્યો અને આ ગ્રંથ એમને પાંચાલ લિપિમાં એટલે કે પદ્ય સ્વરૂપમાં, કાવ્ય સ્વરૂપમાં રચ્યો છે અને એમાં 5 પ્રકારની ગીત શૈલીનો પ્રયોગ કર્યો છે. તો જેવી રીતે ઉત્તર ભારતમાં રામચરિત માનસની ચોપાઈઓ ગાવામાં આવતી, એવી રીતે બંગાળમાં આ ચૈતન્ય મંગલ ગ્રંથના છંદોને ગાવામાં આવતા હતા. તો ચૈતન્ય મહાપ્રભુના પ્રાગટ્યના 34 વર્ષો પછી ઈસવીસન 1520માં કટવા જિલ્લાના કોગ્રામ ગામમાં એમનો જન્મ થયો હતો. આપણે આજે ખૂબ સુંદર આ ભક્ત વિશે આપણે જાણવાના છીએ. ઉચ્ચ કોટીના ભક્ત હતા. આપણે કેમ આ ભક્તોની લીલાઓને પણ આપણે સમજવી જોઈએ, કેમ કે આ લીલાઓને સમજવાથી પણ આપણા આત્માનું કલ્યાણ થાય છે. એમનું ખાલી નામ દેવા માત્રથી આપણા આત્માનું કલ્યાણ થાય છે. તો એમનો જન્મ થયો અને એમના પિતાનું નામ હતું કમલાકર દાસ અને માતાનું નામ હતું સદાનંદી. તો એમના પિતા જે હતા વૈદ્ય હતા, આપણે કહીએ ને ફિઝિશિયન. તો નાનપણથી જ શ્રી લોચનદાસ ઠાકુર ભક્ત હતા અને વૈષ્ણવો પાસેથી આ ગૌર નિતાઈની લીલાઓ સાંભળી અને એમનામાં પણ વૈરાગ્ય ઉત્પન્ન થયો હતો. નાનપણથી એવા કુટુંબમાં જન્મ થયો હતો, ભક્ત કુટુંબમાં, અને
આ ઘોર નિતાઈની લીલાઓને સાંભળી અને એમનામાં પણ વૈરાગ્ય ઉત્પન્ન થયો હતો. તો અને એમના ગુરુનું નામ શું હતું? નરહરિ સરકાર. તો આ શ્રી લોચનદાસ ઠાકુર, હરે કૃષ્ણ. યસ અમરીશનાથ પ્રભુ, હેન્ડ રેઝ છે હરે તમારું, શું કૃષ્ણ કઈ કેવું છે? માતાજી, હરે જી કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. આજે જી. માતાજી આપને બતાવ્યું કે લોચનદાસ ઠાકોરનો જન્મ દિવસ છે. તો હમ. આજના કેલેન્ડરમાં અત્યારે બતાવે છે, અને મેં આગળની કેલેન્ડર જોયું ને તો 20/12/25 પણ એમનો જન્મ દિવસ બતાવે. એટલે ડેટમાં ડિફરન્સ આવશે એનું કારણ કે કોઈ આ લોકો તિથિ પ્રમાણે આપે ના છે. ના, તિથિ પ્રમાણે છે પ્રભુજી. હા હા માતાજી, આજે એટલું જ પોષ જાણ્યું. શુદ, હા યસ, તિથિ પ્રમાણે છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ. જી. આજે પોષ શુદ બીજના દિવસે એમનો આવિર્ભાવ દિવસ છે. તો આ લોચનદાસ ઠાકુર અને મંદિરમાં પણ આ પ્રમાણ થઈ ચૂક્યું છે, એટલે આજે આપણે બરાબર જઈ રહ્યા છીએ. તો શ્રી લોચનદાસ ઠાકુર એમના ગુરુ નરહરિ સરકારના સાનિધ્યમાં રહેતા હતા અને ચૈતન્ય મહાપ્રભુના જીવન ચરિત્રની શિક્ષા લઈ રહ્યા હતા એમના ગુરુ પાસેથી, નરહરિ સરકાર પાસેથી. તો આ શ્રી લોચનદાસ ઠાકુરમાં ઘણી પ્રતિભાઓ હતી. એકવાર કંઈ પણ વાંચી લે અથવા તો કંઈ પણ સાંભળી લે તો એમને એ વસ્તુને એ કાવ્યમાં રૂપાંતર કરી શકતા હતા. એવી પ્રતિભા હતી એમનામાં. તો શ્રી લોચનદાસ ઠાકુર ચૈતન્ય મહાપ્રભુ વિશે જે પણ સાંભળે એમના ગુરુ પાસેથી, એને તેઓ પોતે કાવ્યમાં રૂપાંતર કરી લેતા હતા તરત. તો એમના ગુરુ નરહરિ સરકાર એમનાથી એટલા બધા પ્રભાવિત થયા કે એમને થયું કે ચૈતન્ય મહાપ્રભુની લીલાઓનું આ કાવ્યમાં રચના થવી જોઈએ અને એને ગાઈ શકાય. તો એવી એમને ભાવના કરી અને શ્રી નરહરિ સરકારે લોચનદાસ ઠાકુરને કહ્યું કે તમે ચૈતન્ય મહાપ્રભુની લીલાઓનું કાવ્ય ગ્રંથમાં રૂપાંતર કરો અને ખૂબ સરળ ભાષામાં રચના કરો કે જેથી લોકો ગાઈ શકે, ચૈતન્ય મહાપ્રભુની લીલાઓને ગાઈ શકે. તો હવે ગુરુનો આદેશ થયો એટલે શ્રી લોચનદાસ ઠાકુરે આ કાવ્ય ગ્રંથ લખવાનું શરૂ કર્યું. અને જ્યારે શ્રી લોચનદાસ ઠાકુરે એમના ગ્રંથની રચના કર્યા પછી તેઓ નરહરિ સરકાર એમના ગુરુ પાસે લઈને આવ્યા. તો એ પહેલા એમના ગુરુ નરહરિ સરકારને એવી ખબર મળ્યા હતા કે આ ચૈતન્ય મહાપ્રભુની લીલાઓના નું જે આસ્વાદન છે એ શ્રી વૃંદાવન દાસ ઠાકુરે ઓલરેડી કરી દીધું છે. તો એમના ગુરુએ કહ્યું કે ભાઈ પહેલાથી જ આ શ્રી વૃંદાવનદાસ ઠાકુરે આ નામનું સાહિત્ય લખેલું છે. તો શ્રી વૃંદાવનદાસ ઠાકુર એક વરિષ્ઠ આચાર્ય હતા, તેથી એમના ગુરુ નરહરિ સરકારે કહ્યું કે તેમની આ રચનાને શ્રી વૃંદાવનદાસ ઠાકુર પાસે પ્રમાણિત કરાવવી પડે. તો શ્રી લોચનદાસ ઠાકુર એમની આ રચનાને લઈને વૃંદાવનદાસ ઠાકુર પાસે લઈને ગયા અને આ ગ્રંથને જોઈને શ્રી વૃંદાવનદાસ ઠાકુર એટલા બધા પ્રસન્ન થયા અને એમનો પોતાનો જે ગ્રંથ હતો ચૈતન્ય ભાગવત, તો એ ચૈતન્ય ભાગવતનું નામ એટલે એમને પોતે રચના જે કરી હતી એ ચૈતન્ય મંગલ નામના ગ્રંથથી કરી હતી શ્રી વૃંદાવનદાસ ઠાકુરે. પરંતુ એ એમના પોતાના ગ્રંથનું નામ એમને ચેન્જ કર્યું, એમને ચૈતન્ય ભાગવત કર્યું અને આ શ્રી લોચનદાસ ઠાકુરના ગ્રંથને શ્રી ચૈતન્ય મંગલ નામ આપ્યું. જો આ ગુરુની મહાનતા છે. શ્રી લોચનદાસ ઠાકુર ખૂબ જ જુનિયર ભક્ત હતા અને શ્રી વૃંદાવનદાસ ઠાકુર ખૂબ જ સિનિયર હતા એમનાથી. અને આ તો એમનો ગ્રંથ અને લિપિ જોઈને શ્રી વૃંદાવનદાસ ઠાકુર એટલા બધા પ્રસન્ન થઈ અને એમના ગ્રંથનું નામ એમને બદલી દીધું અને ચૈતન્ય ભાગવત કરી નાખ્યું એમના ગ્રંથનું નામ. તો 3 ગ્રંથોમાંથી ચૈતન્ય ચરિતામૃત આપણે કવિરાજ કૃષ્ણદાસ ગોસ્વામીએ લખ્યું, ચૈતન્ય ભાગવત શ્રી વૃંદાવનદાસ ઠાકુરે એમની રચના કરી અને ચૈતન્ય મંગલ શ્રી લોચનદાસ ઠાકુરે કરેલી છે. તો આ રીતે 3 રચનાઓ થઈ. તો
શ્રી લોચનદાસ ઠાકુરના ગ્રંથમાં ઘણી બધી એવી ચૈતન્ય મહાપ્રભુની લીલાઓ છે કે જે ચૈતન્ય ભાગવત કે ચૈતન્ય ચરિતામૃતમાં પણ નથી. એમાંની એક લીલા છે ચૈતન્ય મહાપ્રભુના સંન્યાસ લેવાના એક રાત્રિ પૂર્વ ચૈતન્ય મહાપ્રભુ અને તેમના પત્ની વિષ્ણુપ્રિયાજી સાથેનો તેમનો દિવ્ય સંવાદ જે છે એની ચર્ચા પણ આ ચૈતન્ય મંગલ ગ્રંથમાં આલેખવામાં આવી છે. અને ચૈતન્ય મહાપ્રભુએ સંન્યાસ લેવાની ઈચ્છા પ્રદર્શિત કરી અને વિષ્ણુપ્રિયાજી પાસે, ત્યારે વિષ્ણુપ્રિયાજી ખૂબ જ દુઃખી થયા અને એમના માતા કોણ હતા? ચૈતન્ય મહાપ્રભુના માતાનું નામ શું હતું? સચી માતા. હા, ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. તો સચી માતા પણ ખૂબ દુઃખી થયા કે ભાઈ ચૈતન્ય મહાપ્રભુનો સંન્યાસ. સચી માતાએ પણ બહુ વિલાપ કર્યો અને ભગવાનને કહ્યું કે હું પણ તમારી સાથે આવીશ અને હું પણ તમારા જેવા ભગવા વસ્ત્રો પહેરીશ અને તમારી સાથે હું કૃષ્ણ ભાવનાનું જેને કહેવાય ને કે પ્રચાર પ્રસાર કરીશ. તો બહુ વિલાપ કરી રહ્યા હતા. વિષ્ણુપ્રિયાજી પણ વિલાપ કર્યો, ખૂબ દુઃખી થયા. પરંતુ માતા અને પત્નીને સમજાવવામાં શ્રી ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ કન્વિન્સ થયા. બહુ સરળ ભાષામાં એમને કન્વિન્સ કર્યા માતા અને પત્નીને, અને પોતે સંન્યાસ લીધો અને સમજાવ્યું કે પત્નીને સમજાવ્યું કે ભાઈ આપણા બેનો સંબંધ તો નિત્ય છે અને સંન્યાસ લીધા પછી પણ આ સંબંધ નિત્ય રહેશે. અને ત્યારે વિષ્ણુપ્રિયાજી તો 16 વર્ષના હતા, એમના પત્ની 16 વર્ષના હતા અને એમને પણ ખૂબ જેને કહેવાય ને કે તપસ્યા કરી હતી કે રોજ જેટલી માળા થાય એટલા દાણા, ચોખાનો દાણો જે છે એક માળા થાય એટલે એ ચોખાનો દાણો એક મૂકે, એટલે એવી રીતે જેટલી માળા થાય અને એટલા ચોખાનો દાણો રાંધી અને પછી પોતે એનો પ્રસાદ લેતા હતા. તો આવી તપસ્યા કરી અને ખૂબ સચી માતા અને વિષ્ણુપ્રિયાજીને સમજાવી અને ચૈતન્ય મહાપ્રભુએ સંન્યાસ લીધો. તો શ્રી લોચનદાસ ઠાકુર એમના ગ્રંથમાં ચૈતન્ય મહાપ્રભુની લીલાઓનું ખૂબ સુંદર રીતે વર્ણન કર્યું અને નિત્યાનંદ પ્રભુ માટે એમને ખૂબ સુંદર ભજનોની રચના કરી. તો એમાંનું ખૂબ સુંદર ભજન જે છે એ શ્રી લોચનદાસ ઠાકુરે આ ભજનની રચના કરેલી હતી. કોઈને આ ભજન કોઈ ગાઈ શકશે? થોડો બંગાળી ભાષામાં હોય, રાગ આપણને. માતાજી હરે કૃષ્ણ, હું ગાઈ શકું છું. હા તો ગાઓ માતાજી તમે. યસ માતાજી. હરે કૃષ્ણ. પરમ કરુણા બહુ દુઈ જના નિતાય ગૌરચંદા. પરમ કરુણા બહુ દુઈ જના નિતાય ગૌરચંદ્ર. સબવતાર સાર શિરોમણી કેવલ આનંદ કંદા. સબવતાર સાર શિરોમણી કેવલ આનંદ કંદા. કેવલ આનંદ કંદા, કેવલ આનંદ કંદા. ભજો ભજો ભાઈ ચૈતન્યની દાઈ સુદૃઢ વિશ્વાસ કોરી. ભજો ભજો ભાઈ ચૈતન્યની દાઈ સુદૃઢ વિશ્વાસ કોરી. વિષય છાડિયા તે રસે ભજિયા મુખે બોલો હરી હરી. વિષય છાડિયા તે રસે ભજિયા મુખે બોલો હરી હરી. મુખે બોલો હરી હરી, મુખે બોલો હરી હરી. देखो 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 रे भाई त्रिभुवने नाई ए मन दयाल दाता. देखो रे भाई त्रिभुवने नाई ए मन दयाल दाता. पाशु पाखी जोरे पाशाना विदारे सुनी जरा गुण गाथा.
પાશુ પાશી જોરે પાશાના વિદારે સુની જારા ગુણ ગાથા સુની જારા ગુણ ગાથા સુની જારા ગુણ ગાથા સંસારી માં જીયા રોહિલે પોરિયા તે પડે નહીં લો આશ સંસારી માં જીયા સોહિલે ભોરિયા તેના પડે નહીં લો આશા આપન કરમ ભુંજાય સમન કહો એ લોચન દાસ આપન કરમ ભુંજાય સમાન કહો એ લોચન દાસ કહો એ લોચન દાસ કહો એ લોચન દાસ પરમ કરુણા પાહુ દુઈ જાના નિતાય ગૌરચંદ્ર પરમ કરુણા પાહુ દુઈ જાના નિતાય ગૌરચંદ્ર. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. ખૂબ મીઠા અવાજમાં ગાયું તમે, અને જે છેલ્લે ઓલા આમ ત્રણ તમે ઓલા લેતા હતા ને એ બહુ ગમ્યું. આમ એટલું સરસ લાગતું હતું ને. માતાજી મેં સાંભળ્યું છે ને તો એમાં એવી રીતે જ ગાય છે એટલે પછી મેં એવી રીતે ગાય. યસ યસ. ના પણ બહુ મીઠું લાગતું હતું માતાજી. ખૂબ સરસ રીતે ગાયું. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. બંગાળી પ્રોનાઉન્સિએશન્સ બી ઘણા મળતા હતા. હા પ્રભુજી, મારા હસબન્ડ બંગાળી છે ને એટલે મને ભાષા નથી આવડતી, તો હું એમની પાસેથી પૂછી લઉં તો મને ખબર પડે અને મીનિંગ ખબર પડે તો મને ગાતા કમ્પ્લીટ આવડી જાય છે પછી. એવું છે. હા યસ. જો આપણને કેટલા સરસ ભક્તોનો આપણને સાથ મળ્યો છે કે આપણે આ બધી વસ્તુ પણ સમજી શકીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. આજે બધાને એકદમ ખુશ કરી નાખ્યા તમે. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. મીઠી બંગાળી ભાષા બી એકદમ મીઠી હોય. તો આ ભજનમાં ખૂબ સુંદર શ્રી લોચનદાસ ઠાકુર કહી રહ્યા છે. શું કહી રહ્યા છે કે નિતાઈ ગૌરચંદ્ર, પહેલા અંતરમાં કહે છે કે નિતાઈ ગૌરચંદ્ર બે ભગવાન બહુ જ દયાળુ છે અને બધા જ અવતારોના સાર છે. અવતારોનું વિશિષ્ટ મહત્વ એ છે કે તેઓએ કીર્તન અને નૃત્યની એક એવી પ્રક્રિયા શરૂ કરી કે કેવલ આનંદમય છે, જે કેવલ આનંદમય છે. તો બીજા અંતરમાં કહે છે કે હે મારા પ્રિય ભાઈઓ, હું તમને અનુરોધ કરું છું કે તમે દ્રઢ વિશ્વાસ અને આસ્થા સાથે ભગવાન ચૈતન્ય અને નિત્યાનંદ ભગવાનની પૂજા કરો. અગર કોઈ આ પ્રક્રિયાથી કૃષ્ણ ભાવના ભાવિત થવા માંગે છે તો એને ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છાઓને છોડવી પડશે અને કોઈ પણ ઈચ્છા વગર ભગવાનની પ્રસન્નતા માટે હરિહરિનો જપ કરવો પડશે, હરે કૃષ્ણનો જપ કરવો પડશે. ત્રીજા અંતરમાં કહે છે કે અરે મારા ભાઈઓ, ત્રણેય લોકમાં ભગવાન ચૈતન્ય અને ભગવાન નિત્યાનંદ જેવું કોઈ નથી. તમે પણ એની જાંચ કરી શકો છો. અને તેઓ એટલા દયાળુ છે કે એમના ગુણગાન સાંભળીને પક્ષી અને જાનવરો પણ રડે છે અને પથ્થરો પણ પીગળી જાય છે. પરંતુ લોચનદાસને ચોથા અંતરમાં કહે છે કે પરંતુ લોચનદાસ બહુ દુઃખી છે કે તે ઇન્દ્રિય તૃપ્તિમાં એટલા બધા ફસાઈ ગયા છે કેમ કે મને ભગવાન ચૈતન્ય અને નિત્યાનંદ આના ચરણ કમળોમાં કોઈ આકર્ષણ નથી થતું. મને યમરાજ મૃત્યુના અધિષ્ઠાતા દેવ મને આ આંદોલન પ્રતિ આકર્ષિત ન થવા દઈને દંડિત કરી રહ્યા છે. જો આ આટલા ઉચ્ચ કોટીના ભક્તો હોય ને, પોતાને એટલા પતિત માને અને એમના મનને પોતે પોષી રહ્યા છે. કે ભગવાનને એમની પ્રાર્થનામાં કહે છે કે એમને પોતાને કેટલા પતિત માની અને કહે છે કે ભાઈ હું મારે આ ઇન્દ્રિય તૃપ્તિમાં મને એટલું આકર્ષણ છે. અને હવે આટલા ઉચ્ચ કોટીના ભક્ત, આટલા મહાન ભક્ત, તે છતાં પણ આવું કહી રહ્યા છે. તો આપણે આવા ભક્તો પાસેથી ખૂબ સુંદર બોધપાઠ લેવો જોઈએ કે આપણે પણ હંમેશા આપણે જાતની પતિત માનવી જોઈએ ભગવાનની પાસે. તો આ બધું ખૂબ મહત્વનું છે. તો આ લોચનદાસ ઠાકુર આ ગ્રંથની રચના કરવામાં એટલા બધા વ્યસ્ત થયા અને એટલા બધા ભગવાનમાં તલ્લીન થયા હતા કે પોતે ભૂલી ગયા કે હું વિવાહિત છું. હવે એમના વિવાહ જે છે એ પહેલા અમુક એવા કાળમાં તો આપણે હતું ને કે ભાઈ બાલ્ય અવસ્થામાં જ વિવાહ નક્કી થઈ જતા હતા. તો એમના વિવાહ બાલ્યાવસ્થામાં જ નક્કી થયા હતા અને
ત્યારે તો એવું હતું ને કે ભાઈ વિવાહ નક્કી થઈ જતા, પરંતુ કન્યા જે છે અમુક અમુક ઉંમર સુધી તેના પિતાના ત્યાં જ રહેતી અને એ પછી સાસરામાંથી આવીને એ કન્યાને પિતાના ઘરેથી સાસરામાં લાવવામાં આવતી. તો હવે આ બાજુ એમના પત્નીના પિતાને ચિંતા થઈ કે ભાઈ હજી સુધી કન્યાને કોઈ લેવા નથી આવ્યું. તો એમના જે કન્યાના પિતા છે એ બધી ખબર અંતર અને બધું સમાચાર બધાને પૂછી અને ખબર મેળવે છે કે ભાઈ આ જે શ્રી લોચનદાસ ઠાકુર છે તો ખૂબ જ વૈરાગ્ય ભાવમાં છે અને આવી રીતે એમના ગુરુની પાસેથી શિક્ષા લઈ રહ્યા છે. ત્યારે કન્યાના પિતા જે છે એ એમના ગુરુ જે શ્રી લોચનદાસ ઠાકુરના જે ગુરુ છે નરહરી સરકાર એમની પાસે આવે છે અને ત્યાં એમના સાથે વાર્તા ચર્ચા થયા પછી એમના ગુરુ જે છે નરહરી સરકાર શ્રી લોચનદાસ ઠાકુરને કહે છે કે તમે પોતે વિવાહિત છો તો તમારે તમારી પત્નીને લઈ આવી જોઈએ અને ગૃહસ્થ આશ્રમ શરૂ કરવો જોઈએ. હવે ગુરુનો આદેશ એ તો સર આંખો પર. તો ત્યારે પછી લોચનદાસ ઠાકુર જે છે એ પત્નીને લેવા માટે જાય છે એમના ગામમાં. હવે વિવાહ તો બાલ્યાવસ્થામાં થઈ ગયા હતા, પત્નીને નહીં પત્નીનું મોઢું જોયેલું કે નહીં મળેલા. ઇવન પત્નીએ પણ એમને કઈ એવી મળેલા નહીં એટલે ખબર ન હોય કે ભાઈ એ કોણ કોણ છે. તો હવે જ્યારે એમના ગામમાં પહોંચે છે ત્યારે રસ્તો પૂછવા માટે ત્યાં એક કુવા ઉપર એક યુવતી પાણી ભરતી હોય છે અને પાણી ભરતી યુવતીને શ્રી લોચનદાસ ઠાકુર પૂછે છે કે હે માતા, આ જે સરનામું જે છે એમનો રસ્તો કઈ બાજુ જાય છે. તો ત્યારે એ યુવતી એમને બતાવે છે રસ્તો અને એ યુવતીને પોતે માતા કહીને સંબોધન કરે છે. હવે ત્યાં એમના સાસરાના સરનામે પહોંચી જાય છે શ્રી લોચનદાસ ઠાકુર અને ત્યાં પહોંચી અને પછી એમના પિતાને મળે છે, વાતચીત થાય છે અને એમના પિતા કન્યાને બોલાવે છે અને એ કન્યાને જોઈ અને પછી શ્રી લોચનદાસ ઠાકુર જરા અવાચિત થઈ જાય છે કે જે યુવતી પાસે સરનામું અને રસ્તાની ખબર પૂછેલી હતી અને એમને માતા કહીને સંબોધ્યા હતા, ત્યારે શ્રી લોચનદાસ ઠાકુર એમના પિતાને કહે છે કે ભાઈ હવે તો હું આ ગૃહસ્થ આશ્રમ શરૂ કરી શકીશ નહીં, કેમ કે એમની પત્નીને એમને માતા કહીને સંબોધ્યા છે અને માતાના સ્વરૂપમાં જોયા છે. તો હવે એ તો પ્યોર વૈષ્ણવ હતા. યુવતીના પિતાને કહે છે કે ભાઈ મેં તો હવે માતાના સ્વરૂપમાં જોયા છે, હવે કોઈ સંભવતા નથી કે હું તેમનો પત્ની તરીકે સ્વીકાર કરું. અને ત્યાંથી નીકળવાની તૈયારી કરે છે. પરંતુ એ યુવતી હતા એ ખૂબ સમજવાળા હતા અને તેથી શ્રી લોચનદાસ ઠાકુરને કહે છે કે હું તમારી ભક્તિ કે લેખન કાર્યમાં કોઈ બાધારૂપ નહીં બનું અને મને તમારી સાથે આવવા દો, હું તમારી સેવા કરીશ. અને એમને પછી ચર્ચા વિચારણા થયા પછી શ્રી લોચનદાસ ઠાકુર એમની પત્નીને લઈને આવે છે અને પતિ પત્નીના સંબંધોમાં રહેતા નથી, પરંતુ ખૂબ સાથે રહી અને એમના જે પત્ની હતા, કન્યા હતી, એ એમની સેવા પણ કરે છે, લેખન કાર્યમાં પણ મદદ કરે છે અને એ રીતે એમની સાથે રહીને એમની પણ આધ્યાત્મિક પ્રગતિ થાય છે. તો આવા આચાર્યો ખૂબ જ સારો સંદેશ આપી જાય છે આપણને. તો આપણે જોયું કે શીલ પ્રભુપાદે પણ એમનો ઉલ્લેખ કર્યો છે એમની પ્રસ્તાવનામાં, સ્કંદ પહેલાની પ્રસ્તાવનામાં. તો આવા બધા ભક્તો જે છે એ ખરેખર ભગવાનના ધામમાં, તો શીલા પ્રભુપાદ આ સ્કંદના પહેલા અધ્યાયમાં કહે છે પ્રસ્તાવનામાં કે જે ભક્તો ખરેખર ભગવાનના ધામમાં જવા માંગે છે તેમણે ભગવાનના આવા સેવકોને ભગવાન તરીકે જ સન્માનવા જોઈએ અને ભગવાનના આવા સેવકોને મહાત્મા અથવા તીર્થો કહે છે. તો આવા સેવકો લોકોને ભગવાનના ભક્ત બનવા માટે પ્રેરે છે અને આ સેવકો ભગવત ભાવનાનો પ્રચાર કરવા માટે આવતા હોય છે. તો આવા સેવકોને ભગવાન મોકલતા હોય છે, એમને કોઈ જન્મ અને મૃત્યુ હોતા નથી. તો ભગવાનને પણ આવા પોતાના સેવકોનું આદર અને સન્માન થાય એ બહુ ગમતું હોય છે અને ભગવાન એનાથી ખૂબ પ્રસન્ન થતા હોય છે. અને જ્યારે આવા સેવકો ભગવાનની સેવા માટે પોતાનું સર્વસ્વ જોખમમાં મૂકે છે ત્યારે તેઓ ભગવાનને પણ ખૂબ વાલા હોય છે.
તો આવા ભક્તોને સેવકોને યાદ કરી અને એમના નામ ઉચ્ચારણ કરવાથી આપણામાં પણ જો એમની કૃપાનો એક છાંટો મળી જાય તો આપણું પણ કદાચ ભલું થઈ જાય. એવી આશા સાથે આપણા ક્લાસનો આપણે આજે એન્ડ કરીએ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શિલા પ્રભુ વૃંદ કી જય. શિલા પ્રભુપાદની જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. જય સદગુરુદેવ કી જય. શ્રીલ લોચનદાસ ઠાकुर की जय. हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे राम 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 हरे हरे हरे. हरे कृष्ण माताजी हरे प्रणाम। कृष्ण माता जी दंडवत प्रणाम। दंडवत प्रणाम. दंडवत प्रणाम. આજે हरे कृष्ण माताजी 2024 નો प्रणाम। પ્રણામ. આજનો દિવસ 2024 નો લાસ્ટ દિવસ છે, પરંતુ આપણે વૈષ્ણવ ગૌડીય માધવ સંપ્રદાયમાં આપણે નવું વર્ષ ક્યારથી ઉજવીએ છીએ? ફાલ્ગુન પૂર્ણિમા. કયો દિવસ છે ફાલ્ગુન પૂર્ણિમાનો? ગૌર પૂર્ણિમા. ગૌર પૂર્ણિમા. તો નવું વર્ષ ગૌર પૂર્ણિમાથી બ્રહ્મગૌડીય માધવ સંપ્રદાયમાં નવું વર્ષ ત્યારે ઉજવાય છે. પરંતુ આપણને બધાને ખબર છે અને સત્ય એ છે કે નવા વર્ષના આપણી આ વાસ્તવિક સમસ્યાઓ જે છે એ તો એની એ જ રહેવાની છે. નવું વર્ષ આવશે જશે, આવશે જશે, બરાબર છે ને? પરંતુ આપણી સમસ્યાઓ જે છે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દુઃખનું દર્શનમ. હા ને, તો એ તો એની એ જ રહેવાની છે. તો જે દુઃખના વિવિધ રૂપો જે છે એ કંઈક અલગ પ્રકારના સ્વરૂપોમાં આવશે, બરાબર ને? અથવા તો પછી કઈ અલગ અલગ ઉપદ્રવો જે છે એ કોઈ અલગ પ્રકારમાં આવશે, બરાબર? પરંતુ આપણી જે સમસ્યાઓ છે એ ખૂબ જ એની એ જ રહેવાની છે. તો આપણે આ સત્યને સ્વીકાર કરવો જોઈએ અને આવનારું નવું વર્ષ આપણે બધા જ કૃષ્ણની ભક્તિ વધારે ને વધારે કરી શકીએ એવી ભગવાન કૃપા કરે આપણા બધા ઉપર. અને એવી અભિલાષા સાથે આજનો એન્ડ કરીએ. હરે કૃષ્ણ. પ્રભુજી કોઈ છે સુદામા સેવામાં? હરે કૃષ્ણ માતાજી. આજે સુદામા કીર્તન સચીપુત્ર દાસ પ્રભુએ સુદામા સેવા કરેલી છે અને આજે તેમનો આવિર્ભાવ દિવસ પણ છે. અરે વાહ, ખૂબ ખૂબ કૃષ્ણ કોન્શિયસ બર્થડે પ્રભુજી. તો બધાના ખૂબ ખૂબ આભાર અને બધાને ભગવાનને પણ પ્રાર્થના, તમારા ચરણોમાં પણ પ્રાર્થના, બધાને દંડવત પ્રણામ કે બસ તમારો બધાનો સંગ મને છે ને મળતો રહે, બરોબર? જિંદગીભર જ્યાં સુધી જીવું, બધું જ્યાં આગળ બીજે જઈશું ને ત્યાં પણ તમારો સંગ મળતો રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું અને તમારા બધાના ચરણોમાં ખૂબ આભાર. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ. માતાજી હરે હરે કૃષ્ણ કૃષ્ણ. મંત્ર બોલાવીએ. હા, યસ, બરાબર છે. તો સચીમાન પુત્ર કીર્તિમાન સચીપુત્ર માટે આપણે બધા એમના માટે હરે કૃષ્ણ મહામંત્ર બોલીએ ને એમને ખૂબ ખૂબ નવું વર્ષ એમનું પણ ખૂબ સુંદર ભક્તિ વધારે ને વધારે ભગવાન આપે એમને અને નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ કરે ને શુદ્ધ ભક્તિમય સેવા કરી શકે એના માટે આપણે ભગવાનની કૃપા માટે યાચના કરીએ અને હરે કૃષ્ણ મંત્ર બોલાવીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ હરે રામ હરે હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બધાને હરે કૃષ્ણ માતાજી દંડવત પ્રણામ. હરે પ્રણામ. નવું વર્ષ બધાનું ખૂબ સુખમય, શાંતિમય અને કૃષ્ણ કોન્શિયસ જાય એવી ખૂબ ખૂબ અભિલાષા સાથે હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ માતાજી.